મૂલ સુકવવા પડતા મારા નથી મફતમાં મળતા એના મૂલ સુકવવા પડતા આ દેવી આ ધરણ આ વડવાઓનું છે જોહરડીનું છે અને એમાં જે અમારે દેલવાની આપો એક એક રાવ એક એક ઇતિહાસ એક એક વાતો કદાચ એક મહિનાની રાત જો 3 રાત લગી ગઈ તો ખૂટે નહીં એવડી કઈ થઈ વડા દાદા ગોરબલનો એવડો ઇતિહાસ દાદા નાયા બાપા થઈ ગયા તમે કહો છો ને પરેઠી આ કેસની દીકરીની વારે આવેલા એ નાયા દાદાની દીકરી કેસની નાયા બાપાનો એવો અમર ઇતિહાસ શેરિયા હાંડનો એવો અમર ઇતિહાસ હું તો ઘણી વખત અમુક વાત વિચાર કરું ને એના મગજ કામ ન કરે સમય કેવો આવી ગયો અમાર ભાઈ વિપુલના શબ્દ બની યાદ આગળ મેં આ વાત તો ઘણી વખત કરેલી છે યુટ્યુબમાં છે કે નાયા અમારી એની કો જૂનો ભોવાળો કહે ને તો એમાં એક શબ્દ આવે કે શેરિયા હાંડના તાડુકાની દેવી શેરિયા હાંડના તાડુકાની દેવી દાદા ગોરાના ધરોબાની દેવી દાદા નાયાના ઘટની કારુડી હે હા ભલામણ પણ મારે ખાલી એક જ કડી તમને કહ્યું ઈ અમારે એની પર ગાય કે શેરિયા હાંડના તાળુકાની દેવી હવે ઈ નાયા દાદા પોતે શેરિયો હાંડ પાયરો તો કહેતા હતા કેસરી દીકરી પોતે નો ખાય રોટલાના બેટકાય હાંડને ખવડાવતો છેવટે નાયા દાદા દાડામાં કામ આવી ગયા ઓલા દુશ્મનો ભાલા તલવારો બરછીના ઘા કરતા ને શેરિયો હાંડ આડો ફરી જતો નતર આપણે પોતાના જો આપણને કોક નીજોડતો હોય આમ શેરી બદલાઈ ગઈ શેરિયો હાંડ આડો પડી જતો છેલ્લે બે એવું વાત સાંભળી છે કે નાયા દાદા મરાણા એમની નનામી બંધાણી શેરિયો હાંડ એની નનામી નતો ઉપાડવા દેતો પછી કેસરી દીકરી રોટલાના બેટકા દેખાડી આમ આંખે લઈ ગયા શેરિયા હાંડને પાછળથી નાયા દાદાની નનામી લઈ ગયા નહીં શમશાન ખરીની માલિપા અગ્નિ સ્નાન દીધું અને ચિતાની માલિપાથી શેર નીકળીની શેરિયો હાંડ દેખી ગયો એ હળી કાઢી અને નાયા દાદાની શે હળગતી હતી ને એમાં જીવતો પડી ગયો શેરિયો હાંડ હાલ તો કે શેરિયા હાથનો જે ગળાનો ટોકરો છે જૂના ભારતમાં છે મેં જોયેલો મારી નજરે વિચાર કરો જેના ઘરના રોટલા ખાતા હતા ઉછેરી મોટો થયો તો એની શે આયરે હળગી પોતાના જીવનું બલિદાન દઈ દીધું અફસોસ એ વાતનો છે કે એ સમયની માલિપા પશુને એવડી હેજા હતી મારી નાય તતારે માળાની માલિપા હેજા હતી ભાઈઓ ઘણા પણ ભાઈઓ માંથી ભાવ કયો એ હગુ ઘણું હગા માંથી હગવટ ગઈ નાચ ઘણી પણ નાચ માંથી કોરટ કસેરીઓ નાગડા નતું નાઈતે નિયા થતો હવે નથી ભાઈ વાત મારી ઈ કરવી છે કે ગોરા દાદાનો એવો ઇતિહાસ નાયા દાદાનો કેસરી દીકરીનો વેલી બાજુ ગામ નીચે અમારે નાન બાપા પૂનામાં આ પૂનામાં હતા ઈ મારી નાઈટની દીકરી હતા આમાં બેનું દીકરીને સાંભળવા જેવું આપણે થી અત્યારે બૈરા હોય તો મઢની કોઈ રેડી નથી હલાતી મારી માં પુના દેવી એને સંદરવા બેઠા છે વિચાર તો કરો કેવડી કમાઈ કેવડી ભક્તિ એને દેવીની પરજ કેવડી પાઈ છે એને દેવી હામો તાર કેવો રાખ્યો છે એને દેવીની ભક્તિ કેવી કરી છે
નાન દાદા થયા તેના ઘરેથી પૂનામાં આ કુળમાં ત્રણ એવી વવાલું થઈ છે કે દીવી આઈ જેના નામ લેવાય છે. ત્યાર પછી અમારે વીરભાણ દાદા જેના ઘરેથી અમારે ધરોરિયા કુળની દીકરી અમારે રતનમાં માં કોઈ કારણસર એના માવતરમાં હતા. નાઈટની દીકરીઓને સાંભળવા જેવું જતા કાંઈક થોડુંક કંઈક માર નહીં પોહાય. હું જાઉં છું બાપા ઘરે આવું કાંઈ નહીં થાય ભાઈ છૂટાછેડા કરીને સાંભળજો. દેલવાણીયા પરિવારને ખાસ સાંભળવા જેવું છે. વાતો તો બહુ લાંબી છે પણ છેવટે વીરભાણ દાદાએ કીધું કે તમે કયું એમ કરી દે ઓલા એમના હતા હારિયા ધરોર સ્ટેજ કે તમદારે તમારું માણસ છે દઈરું છે લઈ જાવ. એમ ન લઈ જાવ ભાઈ. હું આ ધરોરની બજારમાં ઘોડા માથે બેહું, ઘોડા માથે સવારી કરું. રતન કદાચ માથે થોડી હાડી ઓઢી અને મારું ઘોડાનું ખુશનું જાલિયા ધરોરની બજારની મારી પાસે હાલે તો લઈ જાવ. રતને કીધું કાંઈ વાંધો નહીં, તમે જે કયો ઈ મને મંજૂર. મારા બાપ ના લીલી દીવી મારી બાપ ના લીલી દીવી હાટું એ મારા બાપ ના લીલી દીવી હાટું દક્ષિણા ધરોલની બજારની મારી ભાઈ ઘોડાનું પૂછડું ચાલીને મારે હાલવું પડે ને. મારે રતન ને મંજૂર ભાઈ એ દીવી એની રાહ જોવે, દીવી એની રાહ જોવે. અમારે વીરભાણ દાદા જેમના ત્રણ દીકરા અમારે રામજી બાપા, વજમાલ દાદા અને પૂંજા દાદા. બેન ભુવા ગાદીપતિ પેલા રામજી બાપા હતા, તે પછી વજમાલ બાપા થયા અને અમારે પૂજા દાદા હતા ડાકુ વગાડતા. માં દેવી જમવા ઉતરી હતી. અમારે રતનમાની ઉંમર થઈ ગઈ. સાંભળો બેનું, આમાં સાંભળવા જેવું છે. મેં કીધું ને એની દીવી રાહ જોવે. વજમાલ બાપાના વખતમાં દીવી જમવા ઉતરી. અમારે રતનમાં અહીંયા પડદરી ઉંમર થઈ ગયેલી. દેવીનો સમય થયો છે. કોઈલા કામસિયા જે દેવીના જનાવર હતા પટમાં લાવ્યા, કોઈ જાટ નો કોક મારી નાઈતે કીધું કામલી વજમાલ ના ભાગલે તી વઈ ગઈ ક્યાં ગઈ નાનની દેવી ક્યાં ગઈ. નાઈત તાના મારવા માંડી, ટપોરા મારવા માંડી. એ મારા બાપ વજમાલ ભાઈ, મારા બાપ નાની દેવી મારી નાઈત રેવા દિયો, ક્યાંય નથી. દેવી વજમાલના ભાગમાંથી ક્યાંય નથી ગઈ. પણ મારી રતન પાયે સૌ મારી રતન આવે તો અમલ નાની દેવી ને અમલ કોળિયો ઉતરે. અમલ નાની દેવી ને અમલ કોળિયો. ઈ સમયમાં દી 8 મિનિટ ને ગઢના દરવાજા દેવાઈ જતા. અડધી પોણી રાત દેવી અહીંયા આવીને વાત લાગી. રતનમાં લાવવા કે ભલાઈ ગોગી દાદા આમ તો હારું છે. ગઢની રાગ ટપાડી માથે બાવા બાબા પહાડી એવા જણ આગળ આપણે બેનું દીકરી કેમ વાહે છોકરા બાંધ વાહે એવી રીતે રતન માને બાંધી ગઢની રાંગે દોયડું બાંધી રસેથી ટપાડી વણપરીની જગ્યામાં થઈ ગયા. પણ અહીંયા લગી તો કદાચ વાય વાય જાય પણ મહાદેવજીનો ઓટો આવ્યો ને રતન મેં કીધું કે ભાઈ ઉભા હલાઈ એમ તો નતું પણ મહાદેવના ઓટો મને અહીંયા ઉતારો. એલા ડાકલા વગાડે દેવી નો આવે ભાઈ. અમે રાગ કરીને ડાકલા વગાડી નકરી દેવી આવે. હું એમ નથી માનતો, દેવી તો આવા કોઈ સમય આવે તો વસ્તીનો એવો આરાધ થાય ને દેવી તઈ આવે. મહાદેવજીના ઓટેથી મરી મારતન રડતી રડતી મરી લાજજી આપણે
મહાદેવીના ઓટેથી રડતી રડતી મારી માં મઠના શોકમાં ભગત દેવીના જનાવર શોકની બાલીબા આટલી બધી નાઈટ પર 5 પછી નાઈ જઈશી મઠના ભરિયાની બાલીબા જઈ મારી માં રતન આટલાનો શેડો વજર કરી આંખની બાલીબા આહુડા મારી મારી ભિખારણની રાહ જોઈને બેઠી જનાવર હતા ને ધાડ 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 માથા હાથનો મૂકવા દીધો અરે ઈ વડવાનું દરા ઈ ડોળીઓની કમાયું હમણે સસંગી સોળવાની યા મનાવેલી સસંગી જાળવાની મનાવેલી આજે 9 10 વર્ષના વાણા વીતી ગયા ઘણી વખત કહું શોખની દેવી નથી પૂજતા શોખના ભુવા નથી થયા આદિવી હાટુ મલનાદરી રસિકિયાના પહોળા આતારે રોવે છે એવું નથી વનમાં એકલા રોતા મારી લાગરી નામ ભૂલી ગયો ભુવાજી રામ રામ અરે ના આ મને રસિકિયાના પહોળા દીકરા દીકરીઓ કેટલાય સમયથી કોક નાયતની દેવી જમતી હોય કોક બાપના દીકરા દેવની પિતા હોય આ પહોળાની આંખોમાંથી આહુડા ન હુકાતા એને ઓરતો હતો એને ઓરતો मेरी देवी लो
જો આજીના આજીના બસલા મેરી દીદી હવે કઈને લાઈવ રાતે તરા વારો કર્યો આને કહેવાય રમભાઈ મારા ભાઈ ફૂલાલા બસલા રોતા મેરી દીવી હાટુ મારા બાપ નાલની દીવી હાટુ મારા બાપ વજમાની જગતમાં મન કોઈ રહ્યું નહીં મન કોઈ મારા બાપની નાની ઉંમરમાં દુઃખ જોયું અમારે સિવિલમાં વાત કરતા હતા ને બોલી દેતા હતા મને કે ભાઈ અમારે આ રસિકભાઈ એમના બે નાની ઉંમર નાની ઉંમર હતી મારી અમારે સીવીમાં બે પહોડાવડા આમ જો આંગળીએ વરગારી આલી નીકળી જાજા જહના અમારે કલાડિયા પુણ્ય ભાઈ અડી આમ જો પહોડાવડે લઈને પોતાના પિયરમાં ઈ દોહરડી ગઈ છે રામભાઈ અને બસલાવ માટે આખું જીવન પોતાના એક છોડવા હાટવા પોતાનો આખો આઈખો આખું જીવન હોમી દીધું મારી ના મોહારના આઈસરે મારી ના રોટલા લા બિટકા ખાઈયા શીખ્યો મોટો જેને નાનપણમાં દુઃખ જોયું છે પણ પલે પલે દીવિકા ભલે પલે પલે દીવિકા ભલે અરે મને રસિકિયા માથે તને કોઈ દી દયા આવી નહીં તને કોઈ દી તને દયા આવી તો જેને નાનપણમાં જેને દુઃખ જોયું છે ને એને ખબર છે અહીંયા આવ્યો ને અમારે રસિક ભુવાના સંગત છે મનકી ભાઈ કદાચ આ સાંભળાની મોજણી કરીને મારા મોહારિયાને મારી મોહારીને દઉં ને એના ઋણમાંથી શું એમ નથી જય જગતમાં અમારું કોઈ નતું રે રોટલા લા બિટકા ખાય મારી મોહારી રોટલા ક્યાં બિટકા ખાય મોટો થયો ભલે વર્ષો વ્યા જાય છે પણ કદાચ જો આ કે એવું રસી ગયો કદાચ મારા દાંત ખોતરું ને મારા મોહારનું મારા બાપ જીવલેની દેવીની મારી મોહારી રે અરે આ તારી કળો એ તારું ભાણે જડું મારા બાપ ક્યાં માધિયાની મારા બાપ માધાની
આજે ના ભાણેજીને આમ જો સમજણો કરી મોટો કરી જે જુનાગઢની ગાદી નવગણને હોકવા ગઈ હતી ને એ મારા બાપ જીવાની દીવી આજો મારા બાપ નાની દીવીને ભલામણ કરે છે એ મળે એ અસહનો ભાગ્યો છો મારા બાપ જીવાની દીવી મારા બાપ માધાની એક દી તે આશરો આપ્યો તો તારા ખોરે રમી અને મોટા થયા તારા ખોરે રમી અને મોટા થયા આ તો ગાનું વાસરું અરો ભાણે સોગળી જુ મારા બાપ જીવાલી મારા બાપ મદાની સોગળી જુ કામન કલેતી મારા બાપ મદાઈ કલેતી હે મળે તારા ગુણમાંથી છૂટાય એમ નથી હો જીવેલી દીવી તને જાજા જાને મળી નાની ઉંમરમાં દુઃખ જોયું, બહુ ઠોકરું ખાધી હોય, બહુ દુઃખ જોઈ આવું, પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં કીધું કે ઈ હદાય દુઃખ ને તો પુગાય. પણ મારી ના મેં
છેલ્લે આ 9 વર્ષથી તો દીવી હાટું રોતો રસી ગયો બે ઘોડા આ નવગણીઓ અને આ મૂકી છે જે છોડવા એમાં પાછું અમારે નવગણભાઈ નું એક આ કડોયું આ દીકરીયું બાપની દેવીના દર્શન કરવાનો આમ કોક દીક મધની રાતે નીંદર ઉડી જાય અરે દેવીને કહેવાય જાય રસી ગયો ના પહોળા બોલતા છે મને જગતે તો ગણતરી ન કરી મારા બાપ નાલની દેવી મારા બાપ વજમાલની દેવી મારા રસિયાના મસલાવ માથે તને કોઈ નીંદ ન આવી તને કોઈ નીંદ આવી દાદા વરથી અહીંયામાં દુઃખ લઈને 52 વીઘાનો બગીચો હોય ને એમાં કોઈ દુખી ઝાડવું હોય સમજો મારી ના તો સમજે એના માટે રામભાઈ દુખિયા હોય ને એકલ હોય ને એકલની ગણતરી ભયું કરે નહીં હકું કરે નહીં એકલની ગણતરી દેવી સિવાય કોઈ કરે નહીં મારી ના ગરીબ હોય ને ગરીબની ગણતરી દેવી પણ હું તો કાયમ દેવી સમાજની મારી પર ઘણી વખત કહું છું કોઈ માણા દુબળો હોય ગરીબ હોય દુબળો માણા હોય ને એને કોઈ દીધું ભવસો નહીં આ દુબળાને કોઈ દી જકારો માનસો નહીં ગરીબ હોય ને શું કરે રોઈ લે સાના ખૂણે આહુડા પાડી દે કોઈને કાઈ નહીં આહુડું દીવીને વહુ લાગે આ બોલી છૂટી જગ્યા ની હતી વણપરી ત્યાં પૂરવાના હતા પણ અમારા ભાઈ નવ કરે એક શબ્દ કીધું ભાઈ કદાચ અહીંયા અમે મુઠી જાય દીધી હોત ને માણા કે એક તક નહીં થાય પણ પછી તો ભવો અમારે ભટકવું પડે પણ આ વસ્તીનો આહુડું દેખી કે લે બેટા મારી વસતી માયા આવું મારી વસતી ના ઝૂપડે આવું મારી વસતી ના આ ઝૂપડે હું ના લીધી આપે આવું જો આવી જો આપે આવી મારા રસિકિયાના પહોળાવને ઓરતો હતો ને મળી અમારું કોઈ નો મારા બાપ અમારા તૂટેલ પાડ્યું કે હદાડી દીધું મારા બાપ અમારા તૂટેલ પાડ્યું હતું ને મારા દાદા નાનકી દેવી મારા બાપ અજમલની બીવી હદાડ્યું લે મારા રસિકિયા મારા નામ ઘણિયા બધા કાત કરમાં છે મારા બાપ હમણાં માનાનું આ ટૂટું પાણી તે હટાડ્યું મારા બાપ અજમલની દેવી મારા બાપ વીરભાની દેવી મારા બાપ નાની દેવી આ જગ્યા માથે 3 મેગારા માંડ્યા સપના આઠી પાણા મારા દાદા નાનીનું ધર્મ મારા બાપ વીરભાનું ધર્મ મારા બાપ અજમલનું ધર્મ પણ આ રસી જેવા ડોગરીઓ નો આવ્યા છે કાંઈ ખબર નથી પડતી હમણાં તારી જગ્યા માથે લઈ જવાના છે તારી જગ્યા માથે આમ જો તારો સમય આવે છે તારું શું ઘડીઓ આવે છે
માથે સતનું મંડાણ માંડ્યું છે મારા નામના ધર્મે અહીંયા બેઠી છો મારા વજબાનના ધર્મે બેઠી છો અને કદાચ મારો સમય આવે મારે મકબૂર લેવાનો સમય આવે તને કેવું એટલે પડે છે મંડાણ નવું છે એલા ભુવા પઢિયા નવા છે ઓ નાની દેવી તો ઈની સૌ માલની દેવી ઈની સૌ વજવાલની દેવી નાની દેવી તો ઈની ઈ સૌ અને બેટા કદાચ વાઘ ના વાઘ આવે અને જો ખાટો ઓડકારો આવવા દો અને જો રૂવાને નાક પડવા દો તો પેલું વજવાલની દેવી મને નાખી દે તું પાણી હોંદાડિયા જગ્યા માથે અને રસિકે તારા ઝૂંપડે વિહામો લીધો અને બેટા ત્રણ મેગારાનો ધર્મ આઠી પાણાનો પિંડો બેટા એક બીજો પાવા જેવું જો ધામ ન વસાવી દો મારો રસિકીઓ એક એકના બે અને બેનો જો કદાચ 52 વીઘાનો બગીચો ન કરું ને એ મને વજમાલની ધીમી મને અરે ઓસી મૂડી છે તમારા બાપ નાન બોલ્યો હમણે